नमस्कार मंतव्य न्यूज में आपनु स्वागत छे। हूँ छु अपनी साथे धरती। राजकोट में प्रदेश कांग्रेस नी प्रेस कॉन्फरेंस योजाई रही छे। सीधा जईशु त्यां। એટલે અવિકસિત રાજ્ય અવિકસિત એરિયા ગુજરાતના ભાગમાં આવ્યો, પણ 1960 થી 1980 અને 90-95 ગુજરાતની કોંગ્રેસની સરકારોએ એવી પ્રગતિ કરી કે ગુજરાત ઔદ્યોગિક વિકાસ દરની અંદર 1985માં પ્રથમ નંબરે આવી ગયો। અને એનું કારણ એ હતું કે આપણે દરેક તાલુકાઓની અંદર જિલ્લાઓની અંદર જીઆઈડીસીઓ બનાવી, ઉદ્યોગકારોને લોનની તકલીફ ન પડે એટલે જીઆઈઆઈસી ને જીએસએફસી બનાવી, જે ભાજપે બંધ કરી છે, ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન અને ગુજરાત સ્ટેટ ફાઇનાન્સ કોર્પોરેશન, આ બંને કોર્પોરેશનો 75% સુધીની લોન નાના ઉદ્યોગકારોને આપતી હતી અને 20% સબસિડી એ રાજ્ય સરકાર આપતી હતી। આ કોર્પોરેશનોએ બંધ કર્યા અને આ સબસિડીઓ પણ વર્તમાન સરકારે બંધ કર્યા, એટલે ઔદ્યોગિક વિકાસ કરવાની અંદર ખૂબ મહેનત કરી અને એને કારણે આપણે સમગ્ર દેશમાં પ્રથમ નંબરે આવ્યા। અત્યારે જે રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગ હોય, જેતપુરનો સાડી ઉદ્યોગ હોય, કે જામનગરનો બ્રાસપાટનો ઉદ્યોગ હોય, કે સાવરકુંડલાનો જે વજનકાંટાનો ઉદ્યોગ હોય, કે મોરબીનો વોલક્લોકનો ઉદ્યોગ હોય, કે મોરબીનો ટાઇલ્સનો ઉદ્યોગ હોય, આ બધોનો પાયો કોંગ્રેસ પક્ષે નાખ્યો। ભારતીય જનતા પાર્ટીએ મોટા ઉદ્યોગોને મોટી રાહતો આપી, પણ જે રોજીરોટી આપે છે એ રોજીરોટી આપનારા ઉદ્યોગો છે એ લગભગ આજે એના માટેના કોઈ પ્રોત્સાહનો રહ્યા નથી। આપણે જે વિકાસ દર ગુજરાતનો હરણફાળ ભરતો હતો 11-12% સાથે દેશમાં પ્રથમ આવતા હતા આપણે, એ 94-95માં જે કોંગ્રેસનું શાસન હતું ત્યારે 94-95ની અંદર કોંગ્રેસના શાસનમાં વિકાસનો વૃદ્ધિ દર, દર વર્ષે જે આપણી જીડીપી વધે છે એનો દર 18% હતો। 19 એ આજે ઘટીને તળિયે આવી ગયો છે, એ 18% સાથે આપણે દેશમાં પ્રથમ નંબરે હતા। 1980-90 દરમિયાન લઘુ ઉદ્યોગો, જે નાના ઉદ્યોગોની જે વાત કરતો હતો, એની સંખ્યા બમણાથી વધી ગઈ અને જે આ એસએમઈ હતા, નાના ઉદ્યોગો હતા, એની સંખ્યા 1980-90 દરમિયાન 43,712 ની હતી, એમાંથી વધીને 1,15,384 એકમો થઈ, એટલે 10 વર્ષમાં આપણા લઘુ ઉદ્યોગોની સંખ્યા બમણી થઈ ગઈ, 43,712માંથી 1,15,384 થઈ। એની સામે ગુજરાતમાં 2020-21 એટલે કે ગયા વર્ષનો વૃદ્ધિદર માઇનસમાં ગયો, એટલે આપણી આવકમાં આપણી જે ગ્રોસ જીડીપી હતી એ માઇનસ થઈ ગઈ, -1.35, જે 18% હતો એની જગ્યાએ -1.35। આ કેન્દ્ર સરકારના આંકડાને આધારે હું કહું છું। માથાદીઠ જે આવક આપણી હોવી જોઈએ, એ માથાદીઠ આવકના મામલામાં અત્યારે ગુજરાતનું સ્થાન સમગ્ર દેશમાં પહેલા નંબરે હોવું જોઈએ, એના જગ્યાએ 6ઠા નંબરે છે। 2016-17માં બેંકો દ્વારા જે પ્રોજેક્ટ્સ મંજૂર કરવામાં આવતા હતા, રાજકોટમાં પ્રદેશ કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, તો કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડીએ પ્રેસ કોન્ફરન્સ યોજી,